મોરબીના ચાવડાસર ગામના ઇતિહાસ વિશે તમે જાણો છો? સદીઓ પહેલા મોરબી નજીક સુખ સમૃદ્ધિથી ભર્યું ચાવડાસર ગામ હતું. એક વર્ષે ચોમાસામાં વરસાદ ભરપૂર થયો અને ગામનું તળાવ છલકાયું. ત્યારના રિવાજ મુજબ ગામ લોકો તળાવના કાંઠે ઉજવણી કરતા અને મેઘરાજાને નિવેદ ધરાવતા. એકવાર તેઓએ મોરબીના બાદશાહ સુબાને આમંત્રણ આપ્યું. બાદશાહ પોતાની સેના સાથે ઉત્સવમાં આવ્યા. ઉજવણી દરમિયાન ચાવડાસરની 16 શણગાર સજેલી આઈ રાણીઓને જોઈ બાદશાહ મોહી ગયો અને તેને એક દીકરી સાથે પરણવાની માંગ કરી. પણ આ તો આહિરની ઇજ્જતનો સવાલ હતો, તેથી તેને ચોખ્ખી ના પાડી. આ સાંભળતા જ સુબો ગુસ્સે થયો અને યુદ્ધની ધમકી આપીને જતો રહ્યો. આ બાજુ ગામના લોકો મૂંઝવણમાં પડ્યું કે સુબાની ફૌજ સામે આપણું શું ગજું, હવે શું કરશું? આહિરોએ ઇજ્જત માટે એક કઠોળ નિર્ણય લીધો. તેમને તમામ સંપત્તિ ભેગી કરી વૃક્ષ નીચે દાટી માતા, બહેન અને બાળકોને પોતાના હાથે જ મોત આપી દીધું, એટલે ઇજ્જત જળવાઈ રહે. બાદશાહની સેના સાથે આહિરો છેલ્લા શ્વાસ સુધી લડ્યા. સુબો વિજયની આશાએ ગામમાં પ્રવેશ, પણ ગામમાં જઈને જુએ છે તો ગામ આખું ચીર નિંદ્રામાં પહોંચી ગયું. આ જોઈને તે હચમચી ગઈ અને બોલી, વાહ આહિરો વાહ. ત્યાર પછી બાદશાહે ક્યારેય આહિરો તરફ નજર નથી ઉઠાવી. આ ગામ સૂનું અને વેરાણ બની ગયું. આ વાતને વર્ષો વીતી ગઈ. એક વખત સામત લોખી પોતાના મિત્રને આપેલી મૂડી લેવા જતા ત્યારે તે ભૂલથી ચાવડાસરના પાદરમાં આવી ચડ્યો. તે દિવસે કાળી ચૌદસની રાત હતી. માર્ગ ભૂલતા તેને રાત ત્યાં રોકાવાનું નક્કી કર્યું. સામતે એક ડેલી ખખડાવી. અંદરથી એક સ્ત્રી તેના બાળક સાથે બહાર આવી અને આવકારો આપ્યો. ઓસરીમાં ઢોલિયો ઢારી દીધો, પાણી આપ્યું અને ખબર અંતર પૂછી. સામતે કહ્યું, બેન, રાતના અંધારામાં માર્ગ ભૂલ્યો છું, રાત વાસો કરવો છે. બેન કહે, વાંધો નહીં ભાઈ, આ તમારું જ ઘર સમજીને નિરાતે વારું પાણી કરીને જજો. બેન, આ મારી પાસે મૂડી છે, તે અંદર સાચવીને મૂકી દો, સવારે મને પાછી આપજો. આખા દિવસના થાકને કારણે સામત ઊંઘી ગયા. સવારે ઉઠ્યા ત્યારે બધું જ ગાયબ. પોતે જમીન પર સૂતા છે. તેને વિચાર્યું કે સપનું હશે, પણ કે મેં આપેલા પૈસા પણ નથી, કંઈક તો ઘટના બની છે. આમ વિચારતા વિચારતા નારણભાઈના ઘરે પહોંચી અને તેને બધી વાત કરી. નારણભાઈએ સમજાવ્યું કે મુરલીધરના આશીર્વાદથી જ તું જીવતો બચ્યું છે, બાકી ત્યાંથી કોઈ જીવતું પાછું નથી આવ્યું. દર કાળી ચૌદસે ચાવડાસર ભૂતનગર બને છે. સામતે પૂછ્યું, તો પછી મારી મૂડીનું શું? નારણભાઈએ કહ્યું, તે પાછી મળશે, પણ કાળી ચૌદસની રાહ જોવી પડશે. જો તારામાં હિંમત હોય તો તે દિવસે જઈને પાછી લઈ આવજે. એક વર્ષ વીતી ગયું અને આખરે તે દિવસ આવી ગયો. સામત ચાવડાસર જવા નીકળ્યા અને મનમાં ને મનમાં બોલતા જતા હતા કે આજે તો મૂડી પાછી લઈને જ રહીશ. આમ વિચારતા વિચારતા ચાવડાસર ગામે પહોંચ્યા. રાતનો સમય અને ગામ 16 કળાએ ખીલી ઉઠ્યું હતું. તેમને મૂડી સાચવવા આપેલી તે ડેલી ખખડાવી તો એ જ બેન બહાર આવી. સામતે પોતાની મૂડી પાછી માંગી અને બહેને પટારામાંથી કાઢી મૂડી પરત આપી. મૂડી મળી ગઈ એટલે તે રાજી થતા થતા હાલતા થઈ. પણ ગામની 2-3 દીકરીઓ એક ઘોડાની લગામ ઝાલી તેને ઊભા રાખી અને કહ્યું, ભાઈ, તું આટલી હિંમત કરીને અહીં આવ્યો છો તો અમારા પર એક ઉપકાર કરને, અમને આ ભટકતા જીવથી મુક્ત કર. સામતે કહ્યું, હું શું કરી શકું? ભાઈ, ગામની સીમમાં અમે એક વૃક્ષ નીચે મૂડી દાટી છે, તે કાઢી અમારી પાછળ ક્રિયાકર્મ કર એટલે એમને મોક્ષ મળે. સામતે વચન આપ્યું અને યથાશક્તિ પ્રયત્ન કરી આખા ગામને પ્રેત યોનિમાંથી મુક્ત કરાવ્યા.